चेप्टर त्रण लेक्चर नंबर आप 10 स्टार्ट करिए। लास्ट लेक्चर में छेले जे आपणे सरवाळावाद बाकी सूत्र जोया था साइन कोस अने टेन में, ए सूत्र तमने परफेक्ट तैयार होवा जोईए पछी ज आ लेक्चर जोवानुं तमारे स्टार्ट करवानुं छे। हवे ए ज सूत्रथी आपणे आगळ वधीए छीए। जो लास्ट टाइम आपणे साइन आल्फा प्लस बीटा अने आल्फा माइनस बीटाना कोसमां टेन अने कोट आ चार सूत्र आपणे जोया था, बराबर। एमां हवे अत्यारे आपणे शरूआतमां आ चार सूत्रनो उपयोग करीने नवा परिणाम शीखवानो प्रयत्न करीए। तो पहेलुं सूत्र आपणे जोईए छे साइन आल्फा प्लस बीटा, तो साइन आल्फा इंटू कोस बीटा प्लस कोस आल्फा इंटू साइन बीटा छे, बराबर। तो ए पहेलुं सूत्र आपणुं साइन आल्फा प्लस बीटा साइन अल्फा कोस बीटा कोस अल्फा इंटू साइन बीटा, साइन सूत्र में चिन्ह जो हो एनुज रहे छे। आ सूत्र में आप आल्फा ना स्थाने पाई बाय टू और बीटा ना स्थाने थीटा मूकी आप तो शू थे साइन आल्फा जगह पाई बाय टू बीटा जगह थीटा, तो आल्फा जगह आप पाई बाय टू मूकीशू एट साइन पाई बाय टू बीटा जगह थीटा एट अहीं थी गयु कोस थीटा साइन आल्फा इंटू कोस बीटा। हवे प्लस हवे आवशे कोस आल्फा इंटू साइन बीटा एट थी जशे कोस पाई बाय टू इंटू साइन थीटा। खेलाई गयो, शुं कर्युं आखा सूत्रमां જ્યાં પણ આલ્ફા છે ત્યાં આપણે પાઈ બાય ટુ મૂક્યા, એટલે અહીંયા આલ્ફા જગ્યાએ પાઈ બાય ટુ, આ આલ્ફા જગ્યાએ પાઈ બાય ટુ અને આ આલ્ફાના સ્થાને પણ પાઈ બાય ટુ, અને એ જ પ્રમાણે આખા સૂત્રમાં જ્યાં પણ બીટા છે ત્યાં આપણે થીટા લખી દીધા, બરાબર। ચાલો બરાબર નીચે બરાબર મૂકીએ, સાઇન પાઈ બાય ટુની કિંમત થાય એક, આપણે જે કોષ્ટક શીખ્યા છે એમાં તમે જોઈ શકો છો આ કિંમતો, કોસ થીટા જે છે એમનેમ કોસ પાઈ બાય ટુ થઈ જાય જીરો ઇન્ટુ साइन थीटा। एक साथ कोस नो गुणाकार कोस थीटा और जीरो साथ साइन नो गुणाकार जीरो थी जाए, आखो पाछळनो भाग जीरो थी गयो जे हवे लखवानी जरूर नथी। साइन पाई बाय टू प्लस थीटा एनी किंमत आपणने मळी छे कोस थीटा, बराबर। हवे आपणे बीजुं सूत्र જે છે આપણે સાઇન આલ્ફા માઇનસ બીટાનું, જે રહેશે આના જેવું જ સાઇન આલ્ફા કોસ બીટા માઇનસ કોસ આલ્ફા સાઇન બીટા, ખાલી માઇનસ હોય ત્યારે માઇનસ આવશે। હવે જે આપણું આ બીજું સૂત્ર છે એ બીજા સૂત્રમાં આલ્ફાના સ્થાને પાઈ લઈએ છીએ અને બીટાની જગ્યાએ થીટા મૂકીએ છે, તો સાઇન પાય માઇનસ થીટા આલ્ફા જગ્યાએ પાય બીટા જગ્યાએ થીટા મૂક્યા, કોસ આલ્ફા જગ્યાએ પાય અને બીટાની જગ્યાએ આપણે થીટા લખીએ છીએ। હવે સાઇન પાયની કિંમત છે જીરો, આ કોસ થીટા માઇનસ કોસ પાયની કિંમત છે માઇનસ વન અને આ સાઇન થીટા, આ બધી જ કિંમત તમે આપણે જે મૂલ્યો માટેનું કોષ્ટક બનાવ્યું હતું એમાં તમે જોઈ શકો છો। હવે જો જીરો સાથે કોસનો ગુણાકાર તો આ ભાગ જીરો થઈ જશે, અહીંયા વધ્યા સાઇન જેની આગળ માઇનસ વન છે અને એની આગળ માઇનસ છે એટલે આ માઇનસ માઇનસ પ્લસ થઈ ગયું, એટલે અહીંયા વધે માત્ર સાઇન થીટા, ક્લિયર। એટલે સાઇન પાઈ માઇનસ થીટા જેનો જવાબ આપણને મળે છે સાઇન થીટા, ક્લિયર। હવે આપણે ત્રીજું સૂત્ર જે કોસ માટે છે કોસ પાઈ પ્લસ થીટા, સોરી આલ્ફા બીટા પહેલાં લખી દઈએ, કોસ આલ્ફા પ્લસ બીટાનું જે આપણું સૂત્ર છે કોસ આલ્ફા કોસ બીટા, કોસના સૂત્રમાં ચિહ્ન બદલાય પ્લસ હોય ત્યાં માઇનસ આવે,
साइन अल्फा इंटू साइन बीटा बराबर। आज आप सूत्र है अँ आल्फा जगह अपने पाई लीए और बीटा ना स्थाने अपने थीटा लीए छे। तो आ सूत्र में आल्फा जगह पाई बीटा जगह अपने थीटा लखी दीए तो कोस पाई बीटा जगह थीटा कोस थीटा और माइनस साइन पाई साइन थीटा तो से आ प्रमाण कोस पाई की किमत के लिए माइनस वन कोस थीटा आ रहा माइनस साइन पाई जेनी किमत थाय जीरो इंटू साइन थीटा छे जीरो साथ गुणाकार जीरो थी जवानो अने आ आंसर थी गयो माइनस कोस थीटा खेलाई गयो कोस पाई प्लस थीटा जे आपने मळे छे माइनस कोस थीटा क्लियर। पछी चौथु सूत्र जे आपणो कोस आल्फा माइनस बीटा नु छे कोस आल्फा कोस बीटा कोस ना सूत्र में चिन्ह बदलाय माइनस तो प्लस साइन अल्फा साइन बीटा ख्याल आवी गयो। आ सूत्र में आपणे आल्फा जगह पाई बाय टू अने बीटा जगह थीटा लीए छे तो कोस आल्फा जगह पाई बाय टू बीटा जगह थीटा कोस पाई बाय टू बीटा जगह थीटा मूकी दिए प्लस आल्फा जगह बीटा सॉरी आल्फा जगह पाई बाय टू और बीटा जगह थीटा मूकी दिए। हवे कोस पाई बाय टू की किंमत जीरो आ कोस थीटा साइन पाई बाय टू की किंमत एक आ साइन थीटा आ गुणाकार तो जीरो थी जवानो अहीं वधे छे साइन थीटा बराबर कोस पाई बाय टू माइनस थीटा और साइन थीटा क्लियर। चार अलग अलग सूत्रों में अपने वारा फरती पाई बाय टू और पाईना उपयोग करीने जे परिणाम मेळ्या छे एना उपरथी आपणे एक तारण काढवा जई रह्या छीए। शुं तारण? तो जो अहीं ध्यानमां राखवानी बाबत ए छे कि अहीं साइनो जवाब कोस थयो अहीं साइनो जवाब साइन रह्यो बराबर। ध्यान आपजो हूँ शुं कहेवा जई रह्यो छुं। पछी अहीं कोसनो जवाब कोस रह्यो छे अने अहीं कोसनो जवाब साइन थयो छे बराबर। ए चारे जवाब ने हूँ शोर्ट लिस्ट अहीं करी दऊं छुं कि भाई आपणे पहेलुं जे परिणाम आव्युं पहेला परिणाममां साइन पाई बाय टू प्लस थीटा એનો જવાબ આપણને કેટલો મળ્યો કોસ થીટા। પછી બીજા સૂત્રમાં સાઇન પાઈ માઇનસ થીટા એનો જવાબ આપણને મળ્યો સાઇન થીટા। પછી ત્રીજું સૂત્ર કોસ પાઈ પ્લસ થીટા એમાં આપણને જવાબ આવે છે માઇનસ કોસ થીટા અને ચોથું પરિણામ છે કોસ पाई बाय टू माइनस थीटा एनो जवाब अपने साइन थीटा मळ्यो। तो आज चार परिणाम मळ्या छे एना उपरथी आपणे तारण काढवानुं छे। तो तमे अहीं जोई शको छो साइन नो जवाब कोस आव्यो साइन नो साइन कोस नो जवाब कोस आव्यो अने कोस नो जवाब साइन अने जवाब प्लस पण आवे छे अने माइनस पण आवे छे। तो अहीं साइन नो जवाब कोस थयो एटले के जे आपणो विधेय हतुं साइन ए कोस बनी गयो एटले के विधेय बदलाई गयो अने प्रमाणे अहींया कोस नो जवाब साइन थयो एटले आ बे परिस्थितिमां विधेय बदलाय छे। आ बे परिस्थितिमां विधेय बदलायो नथी साइन नो जवाब साइन ज रह्यो कोस नो जवाब कोस ज रह्यो। तो जे बे परिस्थितिमां विधेय बदलाय छे ते आपणे जोई शकीए छे आपणे पाई बाय टू नो उपयोग करेलो छे अने ज्यां विधेय नथी बदलाया ते आपणे उपयोग कोनो छे थीटानो छे बराबर। એટલે આના ઉપરથી તારણ આપણે એક કાઢવાનું છે આપણે નોટ ધ્યાનમાં રાખીશું
कि पाई के पाई नो कोई पण गुणक आवे तो विधेय बदलातु नथी। ज्यारे पाई बाय टू के पाई बाय टू नो कोई पण गुणक आवे तो विधेय बदलाय छे। ख्याल आवी गयो? एकलो पाई जरूर नहीं, पाई नो कोई पण गुणक मतलब एक पाई बे पाई त्रण पाई चार पाई पांच पाई के पछी माइनस में होय पाई आवे ने त्यारे विधेय बदलवाना नहीं। ने पाई बाय टू के पाई बाय टू नो कोई पण गुणक मतलब एक पाई बाय टू त्रण पाई बाय टू पांच पाई बाय टू पाई बाय टू ना गुणक बेकी नहीं आवे कारण के बेकी पाई बाय टू ना गुणक लिए मानो के मैं चार पाई बाय टू लीधा तो कट थी टू पाई कहवाय ले पाई नो गुणक थी जाए बराबर। अरे पाई बाय टू नो गुणक तो हमेशा अयुग्म ज राखीशुं आपणे એટલે पाई बाय टू के पाई बाय टू नो कोई पण गुणक एनो अर्थ पाई बाय टू नो कोई पण अयुग्म गुणक एक पाई बाय टू त्रण पाई बाय टू पांच पाई बाय टू सात पाई बाय टू गमे तो हो विधेय बदलाय बराबर। एक वस्तु अमारे ध्यान रखवानी छे। चलो एटले हवे आपणे एटली आइडिया आवी कि विधेय क्यारे बदलवू अने क्यारे न बदलवू बराबर। बीजी वस्तु जवाब धन पण छे अने ऋण पण छे। पहेली वस्तु आपणे समजा विधेय क्यारे बदलवू न बदलवू। हवे जवाब धन लेवो कि ऋण એ કઈ રીતે નક્કી કરવાનું? તો ચરણને અનુરૂપ નક્કી કરવાનું। હવે ચરણને અનુરૂપ કઈ રીતે? તો જુઓ આપણને ચાર ચરણને અનુરૂપ દરેક વિધેયના ચિહ્નો ખબર છે જે ઓલ એસ ટી સી પ્રમાણે આપણે યાદ કર્યું છે ઓલ એસ ટી અને સી। એટલે પહેલા ચરણમાં બધા જ વિધેય ધન છે, ચરણ બેમાં સાઇન અહીંયા ટેન અને અહીંયા કોસ, સાઇન સાથે એનો વ્યસ કોસેક, ટેન સાથે એનો વ્યસ કોટ અને કોસ સાથે એનો વ્યસ સેક અહીંયા ધન છે બરાબર। ઓકે બીજી વસ્તુ આપણે અહીંયા એ ધ્યાનમાં રાખીશું કે ચરણ કઈ રીતે નક્કી કરવું। તો આપણને આ પાઈ બાય ટુ સ્થાન છે ખ્યાલ છે બરાબર। હવે કોઈ પણ વર્તુળ પર આપણે વિષમ ઘડી દિશામાં જઈશું એટલે ખૂણો શું થશે? પ્લસ થશે બરાબર। અને સમ ઘડી દિશા એટલે કે ક્લોક વાઇઝ જઈશું એટલે ખૂણો કેવો થશે? માઇનસ થશે બરાબર। એન્ટી ક્લોકવાઇઝ વધશે, ક્લોકવાઇઝ ઘટે છે। તો પાઈ બાય ટુ સ્થાન લાસ્ટ સ્થાન થયું, એમાં હું કંઈક થીટા પ્લસ કરું તો પાઈ બાય ટુમાં થીટા પ્લસ થાય, પ્લસ થાય એટલે વધ્યા, વધ્યા એટલે મારે કઈ દિશામાં જવાનું? વિષમ ઘડી દિશામાં જવાનું। એટલે એ સ્થાન મને કયું ચરણ આપે છે? બે। પાઈ બાય ટુ પ્લસ થીટા એટલે ચરણ બે થયું। અને આમાં જો હું સમ ઘડી દિશામાં જઉં એટલે કંઈક માઇનસ થશે, કંઈક ઘટશે। એટલે થીટા જેટલો હું ખસું સમઘડી દિશામાં તો પાઈ બાય ટુમાંથી થીટા માઇનસ થાય એટલે મને કયું ચરણ આપે? પહેલું આપે। ખ્યાલ આવી ગયો? આ જ પ્રમાણે એકમ વર્તુળ પર પાઈનું સ્થાન આ છે બરાબર। હવે હું સમઘડી દિશામાં જઈશ એટલે માઇનસ થાય, અને વિષમ ઘડી દિશામાં જાઉં એટલે થીટા પ્લસ થવાનો। તો અહીંથી કોઈ થીટા મેં માઇનસ કર્યો એટલે પાછો ગયો તો આ સ્થાન થાય પાઈ માઇનસ થીટા સ્થાન, અને વિષમ ઘડી દિશામાં આગળ વધીશ તો અહીં થીટા કંઈ પ્લસ થશે। ખ્યાલ આવી ગયો? એટલે પાઈ માઇનસ થીટા તો ચરણ બે બતાવે છે, પાઈ પ્લસ થીટા ચરણ ત્રણ બતાવે છે। હવે જુઓ આટલી વસ્તુને ધ્યાનમાં રાખીને તમને અહીંયા ચિહ્ન ખ્યાલ આવશે વિધેય ક્યારે બદલવું ન બદલવું એ તો આ નક્કી કરશે। પાઈના ગુણક આવે તો વિધેય બદલાતા નથી, અને પાઈ બાય ટુના ગુણક આવે છે તો વિધેય બદલાય છે। એ વસ્તુ આપણે સમજ્યા। હવે જવાબ ધન કે ઋણ ચરણને અનુરૂપ લખાશે। હવે જવાબ ધન લખો કે ઋણ લખો એનો આધાર કોના ઉપર રહેશે? અહીંયા બરાબર આ ચરણ તમારે નક્કી કરવાનું, પાઈ બાય ટુ પ્લસ થીટા એ કયું ચરણ કહેવાય? તો જો પાઈ બાય ટુ પ્લસ થીટા એ આપણે અહીંયા જોયું એ પ્રમાણે ચરણ બે કહેવાય। કયું ચરણ છે? આ ચરણ બે। હવે આ ચરણ બે એની ઉપર કયું વિધેય એપ્લાય થયું? સાઇન। તો ચરણ બેમાં મારે સાઇન જોવાનું, સાઇન ચરણ બેમાં કેવું છે? ધન છે, આનો જવાબ આવ્યો ધન। ક્લિયર? પછી પાઈ માઇનસ થીટા
तो पाई माइनस थीटा ए पण चरण बे छे बराबर अने चरण बे मां साइन धन छे એટલે આ પણ ચરણ બે હતું અને ચરણ બે માં આ સાઇન ધન છે એટલે જવાબ ધન આવ્યો. જવાબમાં કયું વિધેય છે એનાથી કોઈ નિસ્બત નથી, આપણે તો અહીંયા વિધેય જોવાનું. આ ચરણમાં આ વિધેય કેવું એવો જ એના જવાબનું ચિહ્ન. ક્લિયર? ચલો ત્રીજો મુદ્દો જોઈએ. પાઇ પ્લસ થીટા, પાઇ પ્લસ થીટા જુઓ અહીંયા છે. કયું ચરણ થયું? ચરણ ત્રણ થયું. અને એ ચરણ ત્રણમાં કોસ કેવું હોય? તો ચરણ ત્રણમાં આપણે જોઈ શકીએ છીએ ઓલ એસ ટી ચરણ ત્રણમાં ટેન અને કોટ ધન છે. ચરણ ત્રણમાં કોસ કેવું હોય? ઋણ હોય, એટલે એનો જવાબ ઋણ લીધો. ત્યારબાદ પાઈ બાય ટુ માઇનસ થીટા, પાઈ બાય ટુ માઇનસ થીટા આપણે અહીંયા જોઈ શકીએ છીએ પહેલું ચરણ. અને પહેલા ચરણમાં તો ઓલ એટલે કે બધા જ વિધેય ધન છે, એટલે આ પહેલા ચરણમાં અહીંયા વિધેય ગમે તે હોય જવાબ ધન જ રહે. એટલે આ પ્રમાણે આપણે જવાબના ચિહ્નો નક્કી કર્યા છે. બરાબર? અચ્છા, હવે અહીંયા વાત આપણે એ કરી કે પાઈ કે પાઈ બાય ટુનો ગુણક પાઈ આવે, સોરી પાઈ કે પાઈનો ગુણક હોય તો વિધેય નથી બદલાતા, પણ પાઈ બાય ટુ કે પાઈ બાય ટુનો ગુણક હોય તો વિધેય બદલાય. હવે વિધેય બદલાવવામાં શું, તો આપણને ખબર પડી કે સાઇનનો કોસ થાય, કોસનું સાઇન થાય. બાકીના હજી ચાર ત્રિકોણમિતિ વિધેયો વધ્યા છે, એનું શું થાય? તો એ પરિવર્તન આપણે હવે સમજીએ. તો એ ક્યારે બદલાય છે એ આપણે સમજ્યા, પણ બદલાય એને કયું વિધેય ક્યાં જાય? એ કોટી વિધેય દર્શાવે છે. શું દર્શાવે છે? કોટી વિધેય. કયા વિધેયનું, કયું વિધેય કોટી વિધેય છે? તો સાઇનનું કોટી વિધેય કોસ છે, અને કોસનું સાઇન, એટલે સાઇન બદલાય તો કોસ થાય, અને કોસ બદલાય સાઇન થાય. ક્લિયર? પછી એ જ પ્રમાણે ટેનનું કોટી વિધેય કોટ છે, અને કોટનું કોટી વિધેય ટેન છે. પછી કોસેકનું કોટી વિધેય સેક છે, અને સેકનું કોટી વિધેય કોસેક છે. ખ્યાલ આવી ગયો? એટલે કયું વિધેય બદલાઈને શેમાં જશે? તો એના કોટી વિધેય ઉપર આધારિત છે. સાઇન બદલાય તો કોસ, કોસ બદલાઈને સાઇન, ટેન બદલાઈને કોટ, કોટ બદલાઈને ટેન, કોસેક બદલાઈને સેક, અને સેક બદલાઈને કોસેક થાય. ક્લિયર? ચલો જુઓ, આ આપણે કોટી વિધેયના પરિવર્તન સમજ્યા, કયું વિધેય બદલાઈને ક્યાં જવાનું છે. બરાબર? અને એકદમ ડિટેલમાં સમજવા માટે હવે આપણે આગળ વધીએ. અહીંયા ટોટલ 52 સૂત્રો બરાબર આપણે સમજવા જઈ રહ્યા છીએ. એમાં ચાર તો આપણે સમજ્યા, આ જે મેન હતા સાઇન આલ્ફા પ્લસ બીટાવાળાને, બરાબર, આ 1, 2, 3 અને 4 આપણે 52 તો બધે કહીએ છીએ, પણ એ બધી વસ્તુ ટેકનિકથી આપણે યાદ રાખીશું, કંઈ ગોખવું નહીં પડે તમારે. બરાબર છે? જો અહીંયા મેં આ ચાર ચરણ બનાવ્યા છે, બરાબર, આખા પેજને કવર થાય એ રીતે. હવે આપણે એક્સ અક્ષની ધન દિશા અહીંથી આગળ વધીને આ આપણું સ્થાન કયું છે? પાઈ બાય ટુ સ્થાન છે. ચલો આ ખ્યાલ છે આપણને. અને પાઈ બાય ટુથી આગળ વધુ આ પાઈ, અને આ સ્થાન થાય 3π/2. આ સ્થાન છે 3π/2. બરાબર? હવે હું વિષમઘડી દિશામાં આગળ વધું, એટલે આ દિશામાં આગળ વધું, અને એમાં કોઈ થીટા પ્લસ થાય તો આ સ્થાન થાય 3π/2 પ્લસ થીટા. એટલે કયું ચરણ થયું? ચોથું. અને એ પ્રમાણે હું કંઈક બેક સાઈડ આવું છું, બેક સાઈડ એટલે ક્લોકવાઇઝ, આમાં કંઈક થીટા પાછા આવું તો આ થઈ જાય 3π/2 માઇનસ થીટા. એટલે 3π/2 માઇનસ થીટા એ કયું સ્થાન બતાવે છે? ચરણ ત્રણ. બરાબર? આ ચરણ ચાર બતાવે છે, આ ચરણ ત્રણ બતાવે છે. એ જ પ્રમાણે આ જે પાઈ બાય ટુ સ્થાન છે એમાં હું ક્લોકવાઇઝ કંઈ થીટા આગળ વધારું, એટલે એ સ્થાન થાય પાઈ બાય ટુ માઇનસ થીટા. અને પાઈ બાય ટુ માઇનસ થીટા એટલે ચરણ થયું પહેલું. અને એ જ પ્રમાણે એન્ટી ક્લોકવાઇઝ આગળ જાઉં, એન્ટી ક્લોકવાઇઝમાં થીટા પ્લસ થાય છે, એટલે પાઈ બાય ટુ પ્લસ થીટા જે ચરણ થયું 2. બરાબર? હવે જુઓ શું સમજવાનું છે આપણે. આ પાઈ બાય ટુ પ્લસ થીટા એટલે ચરણ 2 નું સ્થાન થયું. બરાબર? ચલો સાઇન પાઈ બાય ટુ પ્લસ થીટા, કોસ પાઈ બાય ટુ પ્લસ થીટા, ટેન પાઈ બાય ટુ પ્લસ થીટા, કોટ પાઈ બાય ટુ પ્લસ થીટા, કોસેક
पाई बाय टू प्लस थीटा, सेक पाई बाय टू प्लस थीटा, बराबर। आ चरण बे जे आपणे पाई बाय टू प्लस थीटानुं स्थान कीधुं, ए चरण એ પાઈ બાય ટુ પ્લસ થીટા પર મેં છ છ વિધેય એપ્લાય કરીને બતાવ્યા। હવે હમણાં આપણે સમજાય એ પ્રમાણે પાઈ બાય ટુ કે પાઈ બાય ટુનો કોઈ પણ ગુણક આવે એટલે વિધેય બદલીશું, અને વિધેય બદલાશે તો કયું વિધેય બદલાઈને ક્યાં જાય છે આપણને ખબર છે। સાઇનનું કોસ, કોસનું સાઇન, ટેનનું કોટ, કોટનું ટેન, કોસેકનું સેક અને સેકનું કોસેક। તો સાઇન પાઈ બાય ટુ એનો જવાબ થઈ જશે કોસ, કોસ થીટા, પછી કોસ પાઈ બાય ટુ તો કોસ બદલાઈને સાઇન થઈ જશે, પછી ટેન, ટેનનું પરિવર્તન કોટમાં થાય છે, ટેન પાઈ બાય ટુ પ્લસ એટલે થઈ જાય કોટ થીટા, અને કોટ પાઈ બાય ટુ પ્લસ થીટા એ થઈ જાય છે ટેન થીટા। ત્યારબાદ કોસેક પાઈ બાય ટુ પ્લસ થીટા એ થઈ જાય છે સેક થીટા, અને સેક પાઈ બાય ટુ પ્લસ થીટા એ થઈ જાય છે કોસેક થીટા। ખ્યાલ આવી ગયો, ક્લિયર? એટલે વિધેય બદલાઈને કયા વિધેયનો જવાબ કેવો થાય તો આપણે લખ્યો। હવે આપણે ચિહ્નો નક્કી કરીશું। આ સૂત્રમાં હંમેશા બે વસ્તુ ધ્યાન રાખવાની, વિધેય બદલવું કે નહીં બદલવું, અને જવાબ ધન લખો કે ઋણ। તો પાઈ બાય ટુ કે પાઈ બાય ટુનો ગુણક હોય એટલે વિધેય બદલાય છે, તો આ બધામાં આપણે વિધેય બદલ્યા। હવે જવાબ ધન રહેશે કે ઋણ તેનો આધાર કોના ઉપર રહેશે? ચરણ ઉપર। કયું ચરણ છે આ? પાઈ બાય ટુ પ્લસ થીટા। જો પાઈ બાય ટુ પ્લસ થીટા બધામાં કોમન થીટા અહીંયા મૂકેલો છે, અને આ કયું ચરણ છે અહીંયા સ્પષ્ટ દેખાય છે આપણે? ચરણ બે। હવે ચરણ બેમાં ઓલ એસ, અને અહીંયા એસ એટલે સાઇન ધન હોય, એટલે આ ચરણ બેમાં સાઇન ધન છે, અને સાઇનની સાથે એનો વ્યાસ કોસેક ધન હોય, એટલે સાઇન અને કોસેક એ બેના જવાબ ધન આવશે, બાકીના બધા વિધેયના જવાબ કેવો થાય? ઋણ। એટલે કોસનો જવાબ ઋણ, ટેનનો જવાબ ઋણ, કોટનો જવાબ ઋણ, અને સેકનો જવાબ પણ ઋણ। અહીંયા જવાબમાં શું વિધેય આવે છે એનાથી નિસ્બત નથી, બરાબર ને? આ જવાબ ધન આવશે કે ઋણ એ કોણ નક્કી કરે છે? આ ચરણ અને એને અનુરૂપ આ વિધેય, બરાબર? ખ્યાલ આવી ગયો? ચાલો હવે હું પાઈ બાય ટુ માઇનસ થીટાનો યુઝ કરું છું, અને પાઈ બાય ટુ માઇનસ થીટા એટલે આપણને ખબર છે કયું ચરણ છે? પહેલું। ચલો પાઈ બાય ટુ માઇનસ થીટા ઉપર મેં સાઇન એપ્લાય કર્યો, એની પર કોસ, ત્યારબાદ ટેન, કોટ, કોસેક પાઈ બાય ટુ માઇનસ થીટા, અને છેલ્લે સેક પાઈ બાય ટુ માઇનસ થીટા। ચલો આપણે સમજ્યા એ પ્રમાણે બે બાબત ધ્યાનમાં રાખવાની, પહેલું વિધેય બદલવું કે નહીં આપણને ખબર છે, પાઈ બાય ટુ કે પાઈ બાય ટુનો કોઈ પણ ગુણક આવે એટલે વિધેય બદલીશ, એટલે સાઇનનો જવાબ હું લખીશ કોસ, કોસનો લખીશ સાઇન, પછી ટેનનો જવાબ કોટ, કોટનો જવાબ ટેન, કોસેક વિધેય બદલાઈને સેક થઈ જાય છે, અને સેકનું પરિવર્તન થઈ જાય છે કોસેકમાં। ચલો વિધેય બદલવું નહીં બદલવું એ વાત પૂરી થઈ, હવે જવાબ ધન લખો કે ઋણ, તો એ કોણ નક્કી કરશે? ચરણ, ચરણ છે પહેલું, પહેલું ચરણમાં આપણે ઓલ આવે, ઓલ એટલે બધા જ વિધેય ધન હોય, એટલે બધા જ વિધેયના જવાબ કેવા લખીશું આપણે? ધન, એટલે ક્યાંય પણ ઋણ ચિહ્ન મૂકવાની જરૂર છે નહીં, બરાબર? બધા જવાબ કેવા થઈ ગયા? ધન, ક્લિયર? ચલો આ પહેલું અને બીજા ચરણની ચર્ચા કરીએ। હવે એ પ્રમાણે આપણે ચર્ચા ચરણ ત્રણ અને ચારની કરીએ। હવે ચરણ ત્રણમાં પણ આપણે બધા જ વિધેય એપ્લાય કરી લઈએ છીએ, તો થ્રી પાઈ બાય ટુ માઇનસ થીટા આ ત્રણ ત્રીજું બતાવે છે, એટલે થ્રી પાઈ બાય ટુ માઇનસ થીટા એની ઉપર સાઇન, કોસ, ટેન, કોટ, કોસેક, અને સેક છ વિધેય લખ્યા। ચલો પાઈ બાય ટુનો ગુણક છે, બરાબર, પાઈ બાય ટુનો સમાવેશ એટલે વિધેય આપણે બદલીશું, અને કયું વિધેય બદલાઈને ક્યાં જાય છે આપણને ખબર છે? સાઇનનો જવાબ કોસ, કોસનો જવાબ સાઇન, ટેનનો જવાબ કોટ, કોટનો જવાબ ટેન, કોસેકનો જવાબ સેક, અને સેકનો જવાબ કોસેક, ક્લિયર? ખેલાવી ગયો। હવે બીજો મુદ્દો કે જવાબ ધન લેવા કે ઋણ, તો કોણ નક્કી કરશે? ચરણ, ચરણ કયું છે? ત્રણ, ચરણ ત્રણમાં ઓલ એસ અને ટી, ચરણ ત્રણમાં કોણ આવે છે? ટી આવે છે, ટી એટલે
टेन એટલે ત્રણ ત્રણમાં ટેન ધન હોય, ટેન ધન છે તો ટેનની સાથે એનો વ્યાસ કોટ પણ ધન હોય, એટલે ટેનનો જવાબ પણ ધન રહેશે અને કોટનો જવાબ ધન રહેશે. બાકીના બધા જવાબ કેવા લખવા પડે, આપણે ઋણ લખવા પડે. કોસેકનો જવાબ ઋણ આવ્યો અને સેકનો જવાબ પણ ઋણ રહેશે. ક્લિયર? ચલો હવે આપણે ચરણ ચાર ઉપર આવી જઈએ. થ્રી પાઈ બાય ટુ પ્લસ થીટા, જેની ઉપર આપણે છ છ વિધેય એપ્લાય કરી દઈએ. જો ટાઈમ ન બગડે એટલે મેં બધા વિધેય અહીંયા લખી રાખ્યા છે, બરાબર. થ્રી પાઈ બાય ટુ પ્લસ થીટા એટલે ચરણ ચાર ઉપર મેં છ છ વિધેય એપ્લાય કરેલા છે. પાઈ બાય ટુના ગુણક છે એટલે વિધેય બદલીશું. સાઈનનો જવાબ આપણે કોસ લખીશું, કોસ થીટા. કોસનો જવાબ થઈ જશે સાઈન થીટા. ટેનનો જવાબ થાય કોટ થીટા. કોટનો જવાબ મળશે ટેન. કોસેક બદલાઈને સેક થશે અને સેકનું પરિવર્તન થઈ જશે કોસેકમાં, બરાબર. હવે આપણે ચિહ્ન નક્કી કરીએ. તો ચરણ છે ચાર, ચોથામાં ઓલ એસ ટી અને સી, અને અહીંયા સી આવે. સી એટલે કોસ ધન હોય. કોસ ધન છે એની સાથે એનો વ્યસ્ત સેક પણ ધન થવાનો. તો કોસ અને સેકના જવાબો આપણે ધન લખીશું, બાકીના બધાના જવાબ આપણે ઋણ લખીશું. એટલે સાઈનનો જવાબ ઋણ, ટેનનો જવાબ ઋણ, કોટનો જવાબ પણ ઋણ અને કોસેકનો જવાબ ઋણ. ક્લિયર? ખેલાઈ ગયો? એટલે આપણે જે સમજ્યા છીએ એ પ્રમાણે પાઈ બાય ટુનો ગુણક હોય તો વિધેય બદલીશું. આપણે ચારે ચરણમાં પાઈ બાય ટુનો ઉપયોગ કરી લીધો. પાઈ બાય ટુ માઇનસ થીટા પહેલું ચરણ, પાઈ બાય ટુ પ્લસ થીટા એટલે ચરણ બીજું, થ્રી પાઈ બાય ટુ માઇનસ થીટા એટલે ચરણ ત્રણ, થ્રી પાઈ બાય ટુ પ્લસ થીટા એટલે ચરણ ચાર, બરાબર. આપણી પાસે બે ઓપ્શન હતા, પાઈ બાય ટુના ગુણક અને પાઈના ગુણક. એમાં પાઈ બાય ટુના ગુણક આપણે જોઈ લીધા. આ જ પ્રમાણે હવે આપણે પાઈના ગુણકની વાત કરીએ. ચલો હવે પાઈના ગુણક સમજ અમે અહીંયા ચાર ચરણ બતાવ્યા છે. જીરોથી સ્ટાર્ટ કરીને ફરીને આપણે એન્ટી ક્લોકવાઇઝ અહીંયા પહોંચીએ એટલે આ સ્થાન થાય આપણું પાઈ, બરાબર. હવે પાઈમાં કંઈક થીટા માઇનસ કરું એટલે હું ક્યાં જઈશ? સમઘડી દિશામાં. અહીંયા આવશે પાઈ બાય ટુ, સોરી પાઈ છે ને, પાઈ માઇનસ થીટા. પાઈ માઇનસ થીટા કયું સ્થાન બતાવે? ચરણ બે. અને કંઈક થીટા પ્લસ કરું એટલે હું આગળ જઈશ વિષમ ઘડી દિશામાં, એટલે પાઈ પ્લસ થીટા એ ચરણ બતાવે છે મારે માટે ત્રણ. ક્લિયર? અહીંથી ફરીને અહીંયા આવે પાઈ, ફરીને પાછો આગળ વધુ એટલે અહીંયા આવે ટુ પાઈ. તો આ સ્થાન થાય ટુ પાઈ. ટુ પાઈમાં હું કંઈક થીટા પ્લસ કરું, બરાબર છે. ટુ પાઈ પ્લસ થીટા કયું ચરણ થઈ જશે? પહેલું. અને ટુ પાઈમાં થીટા કંઈક માઇનસ કરીશ, ટુ પાઈ માઇનસ થીટા એટલે ચરણ થઈ જશે ચાર. ખ્યાલ આવી ગયો? તો આ ચારેય ચરણમાં એટલે કે પાઈના ગુણકમાં છ છ વિધેયના એપ્લિકેશનો આપણે જોઈ લઈએ. જેમ કે સાઈન ચરણ બે, કયો થીટા છે એમાં? પાઈ માઇનસ થીટા, બરાબર. સાઈન પાઈ માઇનસ થીટા, કોસ પાઈ માઇનસ થીટા, ટેન પાઈ માઇનસ થીટા, કોટ પાઈ માઇનસ થીટા, કોસેક પાઈ માઇનસ થીટા અને સેક પાઈ માઇનસ થીટા, બરાબર. છ વિધેય આવી ગયા. હવે વિધેય બદલવા કે નહીં તો આપણને ખ્યાલ છે પાઈના ગુણક છે એટલે કે અહીં વિધેય બદલાશે નહીં. તો જે વિધેય છે એનો જ જવાબ આવે, સાઈનનો જવાબ. સાઈન રહેશે અહીંયા, કોસનો જવાબ કોસ રહેશે, પછી ટેન માટે જવાબ ટેન જ રહેશે, કોટ માટે કોટ, કોસેકનો જવાબ કોસેક અને સેકનો જવાબ સેક, બરાબર. બરાબર એટલે ક્યાંય વિધેય તો બદલાય નહીં. હવે ચરણ બે છે, જવાબ ધન લખવા કે ઋણ નક્કી કરીશું. પાઈ માઇનસ થીટા એટલે ચરણ બે. ચરણ બેમાં ઓલ એસ સાઈન ધન હોય એટલે સાઈન અને સાઈનનો વ્યાસ કોસેક, આ બેના જવાબ ધન રહેશે. બાકીના બધા જવાબ આપણે કેવા લખીશું? ઋણ લખીશું. ખેલાઈ ગયો? હવે જે પ્રમાણે પાઈ બાય ટુ અને પાઈ બાય ટુના બધા ગુણકમાં ચારે ચરણ આપણે કવર કર્યા હતા, એ પ્રમાણે પાઈના ગુણકમાં પણ ચારે ચરણ કવર કરવાના છે. બધી આજે છ પરિણામ લખી, એવા છ અહીંયા, છ અહીંયા અને છ, એ અઢારે અઢાર પરિણામ હું લખીને તૈયાર કરી દઉં છું, તમારો ટાઈમ ના બગડે એટલે. ચલો જુઓ, મેં અહીંયા છ છ વિધેય પાઈ પ્લસ થીટા માટે એટલે કે ચરણ ત્રણ માટે લખેલા છે. આપણને ખબર જ છે કે પાઈના ગુણકમાં વિધેય બદલવાના નથી, એટલે સાઈનનો જવાબ સાઈન,
कोस नो कोस, टेन नो जॉब टेन, कोट कोसेक ने सेक थीटा अनाज रहे जवाब धन लेवाना के ऋण तो ऑल एस अने टी टी ए चरण त्रण चरण त्रण में टेन अने आती एनो व्यास कोट आ बेना जवाब धन रहे बाकी बधा जवाब केवा रहे सॉरी अहीं तो प्लस है कोसेक नो जवाब ऋण सेक नो जवाब ऋण खिलाई गयो। हवे ए प्रमाणे टू पाई माइनस थीटा एटले चरण चार अने टू पाई प्लस थीटा एटले चरण एक बराबर एनी एप्लिकेशन ना जे विडियो छे हूँ लखी दऊ। चलो जुओ मैं अहीं बराबर चरण चार टू पाई माइनस थीटा टू पाई प्लस थीटा चरण एक बराबर एना विधेय आपणे लखी दीधा छे एनुं एप्लिकेशन जोई दीए। पाई ना गुणकमां विधेय आपणे बदलीशुं नहीं साइन नो जवाब साइन रहेशे पछी कोस नो जवाब कोस टेन कोट कोसेक अने सेक अने क्यूँ चरण से आ चरण पहलू छे पहला चरण में तो बधा विधेय केवा रहेशे धन तो बधा ज परिणाम आपणे धन राखीशुं क्लियर। त्यारबाद टू पाई माइनस टा एटले चरण थयुं चार पाई ना गुणक में विधेय आपणे बदलीशुं नहीं। चलो साइन नो जवाब साइन कोस टेन कोट कोसेक अने सेक बराबर अने चरण चार छे ऑल एस टी अने सी सी प्रमाणे चरण चार मां कोस धन आवशे अने कोस धन आवशे आथी एनो व्यास सेक पण धन रहेशे तो बाकी ना विधेयो साइन नो जवाब ऋण टेन कोट अने कोसेक आटला ना जवाब आपणे केवा लखी नाख्या ऋण क्लियर। એટલે એકચ્યુઅલમાં આ કોઈ સૂત્ર નથી પણ એપ્લિકેશન આપણે સમજી શકાય પણ તમને મેં પાયબડીઓના કે પાયબડીઓના ગુણકનો ઉપયોગ કરી ચારે ચરણ અને પાય કે પાયના ગુણકનો ઉપયોગ કરીને ચારે ચરણ કવર કરીને બતાવ્યા। હવે આનો વ્યાપક સ્વરૂપમાં ઉપયોગ કરી આપણે ત્યારે બે જ બાબત ધ્યાનમાં રાખવાની એક તો વિધેય બદલવું નહીં બદલવું અને બીજું જવાબ ધન લેવો કે ઋણ। હવે વિધેય બદલાય કે ન બદલાય કોણ નક્કી કરશે આપણે હમણાં સમજ્યા પ્રમાણે પાયબડીઓનો ગુણક હોય તો વિધેય બદલાશે બરાબર અને પાયના ગુણક હશે તો વિધેય બદલીશું નહીં અને જવાબ ધન લેવો કે ઋણ તો એ જે તે ચરણ હોય અને એ ચરણની ઉપર કયું વિધેય એપ્લાય થયું છે એના આધારે જવાબ ધન લખો કે ઋણ એ નક્કી કરવાનો બરાબર। હવે વ્યાપક સમજમાં વસ્તુ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ એ સમજવા આપણે અહીંયા ફરી એક એકમ વર્તુળ બનાવું છું અને આ એકમ વર્તુળમાં આપણે અક્ષો સાથેના જે છેદબિંદુ વિચારે હતા એ પ્રમાણે આ સ્થાનમાં બધા જ યુગ્મ પાય આવે છે બધા જ કેવા આવે છે યુગ્મ પાય બેકી પાય એટલે કે ટુ કે પાય અને અહીંયા બધા અયુગ્મ પાય છે અને અહીંયા પાય બાય ટુના ગુણકો છે અહીંયા કેવા પાય બાય ટુના ગુણક છે એક પાય બાય ટુ પછી અહીંયા પાંચ પાય બાય ટુ આવે પછી નાઇન પાય બાય ટુ આવે માઇનસ ત્રણ પાય બાય ટુ આવે આ પ્રમાણે અહીંથી આગળ વધીશ તો આ સ્થાન થ્રી પાય બાય ટુ કહેવાય આ જ સ્થાન ફાઈવ પાય બાય ટુ કહેવાય આ જ સ્થાન સેવન પાય બાય ટુ પણ કહેવાય આ સ્થાન માઇનસ પાય બાય ટુ કહેવાય બરાબર છે। તો હવે આ પી ઓફ એ પી ઓફ એડેસ આ સ્થાન આપણું પી ઓફ બી સ્થાન છે આ પી ઓફ બી ડેસ સ્થાન છે બરાબર અને અહીંયા આગળ આ પ્રમાણે આગળ આવવાના છે સ્થાન। હવે જો હું માનો કે એમ લખી દઉં એકસો ને સિત્તેર પાય તો તમને ખ્યાલ આવી જાય બેકી પાય એટલે આ સ્થાન થયું બરાબર હું લખું ત્રણસો પંચોતેર પાય તો એ ખ્યાલ આવી જાય એકી પાય છે લાસ્ટ સ્થાન બરાબર પણ પાય બાય ટુમાં શું થાય માનો કે હું લખી દઉં સત્યાવીસ પાય બાય ટુ તો સત્યાવીસ પાય બાય ટુ ક્યાં આવશે કારણ કે આ તો યુગ્મ અયુગ્મમાં આપણને ખ્યાલ આવી જાય પણ અહીંયા પાય બાય ટુના તો બધા અયુગ્મ જ ગુણક રહેવાના આ સ્થાનને આપણે વ્યાપક સ્વરૂપમાં શું કીધેલું છે ફોર કે પ્લસ વન સ્થાન છે ફોર કે પ્લસ વન અને આ કયું સ્થાન છે ફોર કે પ્લસ થ્રી એવું સ્થાન છે એટલે ચારના ગુણકથી આ ત્રણ વધારે છે અને ચારના ગુણકથી આ એક વધારે છે અહીંયા જે પણ આપણો ગુણક હોય એને ચાર વડે ભાગવાના બરાબર જેમ કે સત્યાવીસને ચાર વડે ભાગવું એટલે ચાર છંગ ચોવીસ શેષ કેટલી વધે ત્રણ એટલે આ વસ્તુ ચારના ગુણકથી ત્રણ વધારે કહેવાય સત્યાવીસને આપણે શું લખી નાખીએ ચાર ગુણ્યા છ ચાર છંગ ચોવીસ પ્લસ શું થયું ત્રણ
बराबर अरे चार ना गुणक थी त्रण वधारे एटले आ बी डेश स्थान थाय अने पछी अहींया हूँ लखूँ मानो कि 33π/2 तो 33π/2 चार अठा 32 चार वडे भागता शेष केटली वधे छे मारे एक वधे छे चार वडे भागता शेष एक वधे एटले स्थान थाय आ 4k+1 स्थान आ प्रमाणे आपणे स्थान नक्की करवू पड़े स्थानना आधारे प्लस माइनस में चरण नक्की थाय बराबर बेक साइड आवशो तो थीटा माइनस थाय छे આગળ જાઓ તો પ્લસ થાય કોઈ પણ સ્થાનથી અહીંથી આમ જઈશ તો પ્લસ થશે અહીંથી આમ જઈશ તો માઇનસ થશે ખ્યાલ આવી ગયો તે પ્રમાણે ચરણ નક્કી કરવાનું અને વિધેય π/2ના ગુણકથી બદલીશું અને π/2ના ગુણકથી વિધેય નહીં બદલીએ તો હવે જો વ્યાપક સ્વરૂપમાં આપણે સમજીએ મેં લખે છે સાઇન હું લખું 101π+θ તો હવે જવાબ શું કેવો લેવાનો બે વસ્તુ મારે ધ્યાન રાખવાની છે વિધેય બદલવું કે નહીં બદલવું તો અહીંયા જોઈશ અહીંયા પાઈનો ગુણક છે એટલે હું વિધેય બદલીશ નહીં પાઈમાં વિધેય નહીં બદલાય એટલે સાઈનનો જવાબ સાઈન રહેશે બરાબર બરાબર પાઈનો ગુણક છે વિધેય બદલવા નથી હવે જવાબ ધન લેવો કે ઋણ તો જો ચરણ નક્કી કરવું પડે ચરણ નક્કી કરવા પહેલાં તો આપણે એક્સ અક્ષ પરનું એકમ વર્તુળનું સ્થાન નક્કી કરવું પડે એ છે એ ડેશ છે બી છે કે બી ડેશ એ પ્રમાણે તો જો પાઈ હોય એટલે આપણે એ અથવા એ ડેશ આવે એમાં અયુગ્મ પાય તો કયું સ્થાન થાય એ ડેશ અને યુગ્મ પાય તો એ સ્થાન થાય એટલે 101π એટલે તમે અત્યારે અહીંયા છો બરાબર એમાં થીટા કેવો થયો પ્લસ થયો એટલે અહીંથી થીટા પ્લસ થાય એટલે આપણે ક્યાં જઈએ આગળ જઈએ એટલે કયું ચરણ કહેવાય આ ચરણ 3 કહેવાય એટલે 101π એ ચરણ 3 થયું ચરણ 3માં સાઇન કેવો હોય ઋણ હોય એના કારણે આ જવાબ કેવો લખીશું આપણે ઋણ ક્લિયર જનરલ એપ્લિકેશન કેવું રહેશે તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું ચલો માનો કે મેં લખ્યા છે કોટ બરાબર ચલો કેટલા મેં લખ્યા 1,02,789π/2 માઇનસ થીટા બરાબર ચલો સૌથી પહેલાં તો મારે વિચારવાનું વિધેય બદલવાનું કે નહીં તો π/2નો ગુણક છે તે વિધેય બદલાય કોટનો જવાબ મેં લખી નાખ્યો 10 એ વસ્તુ તો સિમ્પલ છે બરાબર હવે જવાબ ધન લેવો કે ઋણ તે મારે આ ચરણ નક્કી કરવું પડે કયું ચરણ છે જો π/2નો ગુણક છે તો π/2નો ગુણક હોય એટલે બી આવે અથવા બી ડેશ આવે હવે π/2નો આ કયો ગુણક છે તો આ રકમને 4 વડે ભાગતા શેષ 1 વધે 4k+1 તો આ સ્થાન થાય અને આને 4 વડે ભાગતા શેષ 3 વધે 4k+3 તો આ સ્થાન થાય પહેલાં મારે બી કે બી ડેશ કયું સ્થાન છે નક્કી કરવાનું હવે 4ની વિભાજ્યતાની ચાવી છે કે આખી સંખ્યાને મારે 4 વડે ભાગવી કે બરાબર ત્યારે ભગાશે કે નહીં એ નક્કી કરવા મારે ફક્ત છેલ્લા બે સ્થાન જે અહીંયા 89 છે એને જ મારે 4 વડે ભાગવાના આખી રકમને 4 વડે ભાગવાની કંઈ જરૂરિયાત છે નહીં છેલ્લા બે અંક સાથે 4નો ભાગાકાર જેવો થાય ફાઇનલ જવાબ આપણે એવો જ આવવાનો હોય બરાબર છે છેલ્લા બે અંકને 4 વડે ભાગતા જેટલી શેષ વધશે એટલી જ શેષ આખી રકમને ભાગતા વધે તો મારે આખી રકમનો ભાગાકાર 4થી કરવાની કંઈ જરૂર છે નહીં 89ને 4 વડે ભાગું બરાબર તો 22 + 88 એટલે શેષ 1 વધે 89ને 4 વડે ભાગતા શેષ કયું વધે છે 1 વધે છે શેષ 1 વધે છે એટલે કયું સ્થાન થયું અહીંયા થયું હવે થીટા કેવો થયો માઇનસ અહીંથી થીટા માઇનસ થાય એટલે મારે રિટર્ન જવાનું પાછું બેક સાઇડ થીટા માઇનસ થતાં પાછળ આવીશ ચરણ 1માં એટલે આ કયું ચરણ નક્કી કર્યું મેં પહેલું ચરણ બરાબર પહેલા ચરણમાં આ વિધેય કયું છે કોટ એ કોટ જોવાનું પણ પહેલા વિધેયમાં તો બધા જ ધન હોય ઓલ તો અહીંયા કોઈ પણ વિધેય જેમ કે કોટ છે તો એનો પણ જવાબ તો કેવો લેવાનો ધન લેવાનો ખ્યાલ આવી ગયો ચલો હજી એક ઉદાહરણ લઈએ છીએ સેક ચલો આપણે π/2નો ગુણક એટલે વિધેય બદલીશું શેકનો જવાબ હું લખીશ કોસેક બરાબર જવાબ ધન લેવો કે ઋણ તો ચરણ નક્કી કરવું પડશે π/2નો ગુણક છે એટલે આ બેમાંથી એક સ્થાન છેલ્લા બે આંકડાને 4 વડે ભાગું 67ને 4 વડે ભાગી 16 + 64 એટલે શેષ વધે છે 3 શેષ કેટલી વધે 3
सेस त्रण वधी एटले फोर के प्लस थ्री एटले आ स्थान थयुं। एमां थीटा केवो थाय छे माइनस, अहींथी माइनस थाय एटले हुं क्यां जईश, बेक साइड जईश। माइनस एटले क्या चरणमां आव्यो, चरण त्रणमां। तो चरण त्रण ऑल एस अने टी अहींया टेन धन होय तो आ चरण त्रण नक्की थयुं। चरण त्रणमां सेक केवो होय, ऋण होय, એટલે મારો જવાબ ફાઇનલ કેવો રહેશે, ઋણ। ક્લિયર? પછી એક ઉદાહરણ લઈએ છીએ, કોસ કોસ 2076 પાય, કોસ 2076 પાય પ્લસ થીટા, પાય છે એટલે વિધેય બદલીશું નહીં। કોસ નો જવાબ કેવો રહેશે, કોસ જ। હવે જવાબ ધન લેવો કે ઋણ, તો પાય નો ગુણક છે એટલે પાય માટે તો સિમ્પલ છે, એ અથવા એડે સ્થાન। જો યુગ્મ પાય તો અહીંયા અને અયુગ્મ પાય તો અહીંયા હોઈશ, તો 2076 એટલે યુગ્મ પાય થયો, બેકી પાય, બેકી પાય એટલે અહીંયા છું, એમાં થીટા કેવો થયો, પ્લસ થયો। અહીંથી થીટા પ્લસ થાય એટલે હું ક્યાં જઉં, ચરણ પહેલામાં આવું, એટલે ચરણ પહેલું, પહેલા ચરણમાં બધા વિધેય કેવા હોય, ધન હોય, એટલે કોસનો જવાબ પણ ધન રહેશે, એટલે આ જવાબ કેવો રહ્યો, ધન। ક્લિયર? એટલે આ પ્રમાણે આ બધી વસ્તુનું એપ્લિકેશન થવાનું છે, એટલે આવી ગયો। તો વ્યવસ્થિત અભ્યાસ કરી લેજો, બરાબર। તમારે આ બધી વસ્તુ કંઈક, આ જે બધી વસ્તુ છે ગોખવાની જરૂર નથી, તમારે ધ્યાનમાં રાખવાની બાબત આ જ, જે મેં છેલ્લે પ્રેક્ટિકલી સમજાવ્યું, મેં તમને ઓલી નોટ લખાવી હતી, કઈ નોટ, આ કે પાય કે પાયનો ગુણક હોય તો વિધેય બદલવાનું નથી, અને પાય બાય ટુ કે પાય બાય ટુનો ગુણક આવે તો વિધેય બદલાય, આ એક મેઇન બાબત ધ્યાનમાં રાખવાની છે, બરાબર। અને જવાબ ધન લેવો કરું તો ચરણને અનુરૂપ, બરાબર, આ એક મેઇન નોટ તમારે ધ્યાનમાં રાખવાની, અને ચરણ કઈ રીતે નક્કી કરવું એ વસ્તુ મેં તમને અહીંયા સમજાવી છે, બરાબર છે। તો એ જે નોટ છે એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની, અને ચરણ આ પ્રમાણે નક્કી કરવાનું તમારે, બરાબર। આટલી વસ્તુ પ્રેક્ટિસ કરી લેજો વ્યવસ્થિત, નેક્સ્ટ જેમાં આપણે વધારે અભ્યાસ કરીશું।